મિત્રો આવા નવા નવા વિડીયો તમે રોજ જોવા માંગતા હો તો વિડીયો નીચે લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન છે એને દબાવી અને બાજુનો બેલ આઇકનને ઓન કરી દેજો, જેથી આવા નવા વિડીયોની નોટિફિકેશન તમને રોજ મળતી રહે. મિત્રો આજે તમે જોઈ રહ્યા છો મહિન્દ્રા 575 ડીઆઈ ટ્રેક્ટર, તે વેચવાનું છે. મિત્રો આ ટ્રેક્ટરની કન્ડિશન તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં છે ટ્રેક્ટરનો એન્જિનની કન્ડિશન 70% જેવી છે અને મોડલની વાત કરીએ તો 1996નું મોડલ છે આ ટ્રેક્ટર. તો મિત્રો ટાયરોની કન્ડિશન પણ તમે વિડીયોની અંદર જોઈ શકો છો. 40થી 50% જેવી ટાયરની કન્ડિશન છે અને એન્જિનની કન્ડિશન 70% જેવી છે. અને ટ્રેક્ટરમાં કોઈ જાતનો ફોલ્ટ નથી, એકદમ કંપનીની કટમાં ટ્રેક્ટર છે. બાકી કોઈ જાતનો ફોલ્ટ નથી, એકદમ ચોખ્ખું ટ્રેક્ટર છે. મહિન્દ્રા 575 ડીઆઈ ટ્રેક્ટર છે. તો મિત્રો આ ટ્રેક્ટરની કિંમતની વાત કરીએ તો 1,55,000 રૂપિયા કિંમત રાખવામાં આવી છે આ ટ્રેક્ટરની. 1,55,000. 1996નું મોડલ છે ટ્રેક્ટર. જો કોઈ પણ ખેડૂત મિત્રોને આ ટ્રેક્ટર લેવાનું હોય તો વિડીયોની નીચે ટાઇટલમાં લખમણભાઈના નંબર આપેલા છે. 99,256 વાળા લખમણભાઈના નંબર છે, તમે એને ફોન કરી અને બાકીની વાતચીત કરી શકો છો. તો મિત્રો 575 ડીઆઈ ટ્રેક્ટર છે, 1996નું મોડલ, 1,55,000 રૂપિયા ભાવ રાખેલો છે. પાર્સિંગ ચાલુ છે ટ્રેક્ટરનું. અને હવે આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે એની વાત કરું તો ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં જોવા મળશે આ ટ્રેક્ટર. જિલ્લો ભાવનગર અને તાલુકો સિહોર. તો કોઈ પણ ખેડૂત મિત્રોને ટ્રેક્ટર લેવાનું હોય તો લખમણભાઈના નંબર તમને વિડીયો નીચે ટાઇટલમાં દેખાતા હશે, 99,256 વાળા. તેમાં ફોન કરી અને તમે બાકીની વાતચીત કરી શકો છો. તો મિત્રો તમે પણ તમારું કોઈ પણ વાહન અથવા તો કોઈ ચીજ વસ્તુ વેચવા માંગતા હો તો જે વિડીયોમાં દેખાઈ રહ્યા છે 95,46 વાળા, તે મારા વોટ્સઅપ નંબર છે, તમે મને વોટ્સઅપ ઉપર મેસેજ કરી શકો છો. જે કંઈ પણ ચીજ વસ્તુ વેચવાની હોય તેમનો આડો મોબાઈલ રાખી 1.5 થી 2 મિનિટનો વિડીયો અને એમની બધી ડિટેલ મને વોટ્સઅપ ઉપર મોકલી શકો છો. કોઈ પણ જાતનું ચાર્જ લીધા વગર ફ્રીમાં જાહેરાત કરી આપશું. તો મિત્રો આ વિડીયોને વધુથી વધુ લાઇક અને શેર કરજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રને ટ્રેક્ટર લેવાનું હોય તો તેમના સુધી માહિતી પહોંચી શકે. અને જો મિત્રો તમે અમારા ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા નવા વિડીયોની માહિતી તમને રોજ મળતી રહે.